हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण माता जी। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्णा। हरे हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्णा, सादर प्रणाम। આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી। જે લોકો મને જોવાઈ રહ્યા છે, શશી માતાજી, શરદ પ્રભુજી, મેઘા માતાજી, વિનંતી માતાજી, વ્યાસ પ્રભુજી, આરતી માતાજી, પરેશ શાહ પ્રભુજી અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। હરે કૃષ્ણ। પરેશ પ્રભુજી, માતાજી આજે સેવા કોને આપી હતી? हरे कृष्ण माता जी। शरद व्यास प्रभुजी અને કેવલ પ્રભુજી। हाँ, केवल प्रभुजी અને શરદ વ્યાસ પ્રભુજી, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ। હા, શરદ વ્યાસ પ્રભુજી તો આપણા આના માટે ફિક્સ જ છે ને? હા માતાજી, 15મો હા અધ્યાય માતાજી, શરદ વ્યાસ 15મો પ્રભુજી। અધ્યાય એમનો ફિક્સ જ છે। હા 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 હા, એમનું ફિક્સ જ, પૂછવાનું જ ના હોય નહીં? હા હરી બોલ, ખૂબ માતાજી, સરસ। મને કોસ્ટ આપજો। હા હા માતાજી, હું અહીંયા ગાડી મારું થોડુંક પેલું એ કરી દઉં એટલે હું તમને કરી દઉં। हरे कृष्ण माता जी। हरे कृष्णा रतिलाल ठक्कर प्रभुजी, हरे कृष्णा। આજે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ। આજે આપણે થોડું લેટ થઈ ગયા નહીં? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, हरे कृष्ण माता जी। હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ, વેલકમ। ઓકે, તો આજે આપણે સૌ મળી રહ્યા છીએ અધ્યાય 15 ની ચર્ચાઓ કરવા માટે। તો શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું મંગલાચરણથી। શ્રી શ્રી રાધા ગોવિંદ की जय, श्रीला प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुः श्रीयुतापदकमलं, श्रीगुरुन् वैष्णवांश्च, श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवे
ઘોર વાણી પ્રચારીને નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારીને જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ઘોર ભક્ત વૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ. હરે કૃષ્ણ. આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી. આપણે સૌ લગાતાર આજે 15મો દિવસ થયો ને. આપણે 18 દિવસમાં 18 અધ્યાય ભગવદ્ ગીતાના આપણે જાણવા માટેનો જે કોર્સ છે એના અંદર આજે 15મા અધ્યાયની ચર્ચા કરવા માટે આપણે સૌ મળી રહ્યા છીએ. તો અત્યાર સુધી આપણે 1 થી ને લઈને 14 અધ્યાય સુધીની ચર્ચાઓ કરી. એના અંદર ભગવાને કર્મયોગ આપ્યું, ભક્તિ યોગ આપ્યું, અને અત્યારે આપણી જે વાત થઈ રહી છે એ છે જ્ઞાન યોગની. બરાબર? તો તમારે મને જવાબ આપવાનો છે જસ્ટ હે ને. ગઈકાલની તમારે મને વાત કરવાની છે. ગઈકાલે આપણે જે અધ્યાયની ચર્ચા કરી, અધ્યાયનું નામ શું હતું? બોલ. પ્રકૃતિના 3 ગુણો. 3 ગુણો. પ્રકૃતિના 3 ગુણો. શ્રદ્ધાત્રય વિભાગ યોગ. શ્રદ્ધાત્રય વિભાગ યોગ. પ્રકૃતિના 3 ગુણો. હરી બોલ. બધાને ખૂબ સરસ આવડે છે. હરી બોલ. હા, હવે એના અંદર 3 ગુણ કયા કયા હતા? સત્વગુણ, રજોગુણ, તમોગુણ. રજોગુણ, તમોગુણ. હરી બોલ. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. બરાબર? હવે આપણને ખબર છે કે આપણે સત્વગુણમાં જ્યારે રહીને કર્મ કરીશું ને આપણું મૃત્યુ થશે તો એની ગતિ ક્યાં થશે? સત્વગુણ વાળાને સ્વર્ગ મળે. ઉચ્ચ લોકમાં. ખાલી સ્વર્ગ જ મળે? ના, ઉચ્ચ સ્વર્ગ દેવી દેવતાઓ પાસે જમવાનું મળે છે. ઉચ્ચ લોકમાં મળે. બરાબર. બ્રહ્મલોકમાં પણ સ્થાન મળે હે ને. ઉચ્ચતર લોક જેટલા બી છે આ ભૌતિક જગતના ઉચ્ચતર લોકમાં ગમે ત્યાં સ્થાન મળે. બરાબર? પછી રજોગુણ વાળા હોય એ લોકોને ક્યાં સ્થાન મળે? ભૂલોકમાં. પુનઃ અવતાર કરવો પડે. પુનઃ અવતાર આવે. પુનઃ પાછું અવતાર. ભૂલોક આવવું પડે. પાછું ભૂલોકમાં આવવું પડે. પાછું ભૂલોકમાં. એટલે 3 લોકોને પાછું અહીંયા ગાડી તો આવવું જ પડે છે હે ને, કર્મ કરવા માટે, કે જ્યાં આપણે કર્મની ભૂમિ છે ત્યાં ફરીથી આવવું પડે છે ભૂરલોકમાં. બરાબર? પૃથ્વીલોકમાં. એના પછી જે લોકો તમોગુણમાં કાર્ય કરે છે એ લોકોની ગતિ ક્યાં થાય છે? પશુ યોનિમાં. પશુ ભૂતિમાં, યોનિમાં અને નિમ્ન લોકમાં. બરાબર, પશુ નીચલા લોકોમાં, નિમ્ન લોકોમાં, પશુ યોનિઓમાં હે ને. તો ત્યાં આગળ એ લોકોની ગતિ થાય છે. તો આપણે ગઈકાલે જાણ્યું હતું કે આ 3 ગુણોના જે ગુણ છે એ પ્રકારેના આપણા જે કાંઈ પણ કાર્ય છે, આપણા ગુણો છે, એ બધા એ 3 ગુણોના આધારે આપણે બધું નક્કી કરતા હોઈએ છીએ અને એ રીતે આપણે કર્મ કરતા હોઈએ છીએ. બરાબર? અને જેવા કર્મ કરીએ છીએ એવું જ આપણું આ જે સોફ્ટવેર છે હે ને, એના આગળ આપણે 13મા ચેપ્ટરના અંદર આપણે જોયું હતું હે ને, હાર્ડવેર અને સોફ્ટવેર હે ને. તો મન, બુદ્ધિ અને અહંકાર, તો એ કર્મ બધા કોનામાં સ્ટોર થાય છે? મન, બુદ્ધિ, અહંકાર આપણા સોફ્ટવેરમાં સ્ટોર થાય છે. અને એ સોફ્ટવેરની સાથે સાથે જ્યારે આપણા જીવને બીજો શરીર પ્રાપ્ત થાય ત્યારે એ જ કર્મના પ્રમાણે એનું બીજું શરીર પ્રાપ્ત થાય છે. એટલે આપણે જોયું કે કોને કયા પ્રકારના લોક મળે છે અને કઈ રીતે એ લોકોની ગતિ થાય છે. બરાબર? હવે આપણે ક્યાં કરવાનું છે? આપણે ક્યાં જવાનું છે? બોલો. સૂક્ષ્મ સતયુગમાં. સૂક્ષ્મ આપણે સતયુગ, વૃંદાવન ધામમાં જવાનું છે. ગોલોકધામ, વૃંદાવન ધામ, હા, ગોલોક વૃંદાવન ધામ. પરમધામ, કૃષ્ણની શરણમાં. કે જ્યાંથી રિટર્ન ટિકિટ કોઈ છે નહીં. બરાબર ને? ઉપરના ઉચ્ચતર લોકોમાં જશું, બ્રહ્મલોકમાં પણ જશું, પરંતુ રિટર્ન ટિકિટ તો છે ને ભાઈ પાછી હે ને. પાછું અહીંયા ગાડી આવવાની સંભાવનાઓ છે. તો પછી આપણે પાછું આવવું છે શું કરવા? કેમ આપણે આ ભૌતિક જગતમાં પાછું કેમ નથી આવું? બોલો. શું દુઃખ છે? જન્મ મરણના ચક્રમાં ફસાયેલા રહીએ છીએ. દુઃખાલય છે, દુઃખાલય. દુઃખાલયમાં ભૌતિક અશાશ્વત. જગત દુઃખાલય છે એટલે.
દુઃખાલય અશાશ્વતમ, બરાબર. જન્મ મરણ, હે ને, જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ નામનું દુઃખ છે, આ કષ્ટ છે, એને આપણે ભોગવતા રહીએ છીએ, હે ને. એટલા માટે આપણે ક્યાં જવું છે? ભગવાનના પરમધામમાં. આજે પણ ભગવાન આપણે એમના ધામ વિશેની વાત કરશે, જે અતિ ગુહ્ય છે. અને આપણને 9મા અધ્યાયમાં પણ ભગવાને આની થોડીક ઝલક આપણને આપી છે, બરાબર ને. કેવું છે ભગવાનનું ધામ? એવું છે કે ત્યાં આગળ આવા કોઈ કષ્ટ છે જ નહીં, બરાબર. જે આપણા જીવનો જે ઈચ્છા છે, આપણા જીવનો જે સ્વભાવ છે, શું સ્વભાવ છે આપણા જીવનો? બોલો. બોલો, જીવાત્માનો સ્વભાવ શું છે? હરિગુણ ગાવા અને હરિનામ બોલવું. જીવે સ્વરૂપે કૃષ્ણ નિત્ય દાસ. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, બરાબર. આપણે 3 ગુહ્ય સત્ય જાણ્યા હતા, હે ને, 9મા અધ્યાયના અંદર. તો એના અંદર હતું કે આપણો અને ભગવાન સાથેનો સંબંધ શું છે, હે ને. તો આપણે ભગવાનના નિત્ય દાસ છીએ. તો આપણો દાસનું જે કામ છે એ આ ભૌતિક વિશ્વના અંદર એટલું બહુ જ કષ્ટ વાળું છે. કરી તો શકીએ, પરંતુ કેવું છે? બહુ દુઃખો વાળું છે. માયાદેવી આપણને હેરાન કરે છે, બરાબર ને. તો આપણે જ્યારે ભગવાનની ભક્તિ કરીશું, તો આપણે ઉપર આપણું જે પરમધામ છે, આપણું જે ઓરિજિનલ ઘર છે, આપણા માતા પિતાનું ઘર જે છે, ત્યાં આગળ આપણને ગતિ થશે. અને ત્યાં આગળ આપણે જયારે રહીશું, હે ને, તો ત્યાંથી આપણી કોઈ રિટર્ન ટિકિટ નથી, આવા કોઈ દુઃખ નથી, બરાબર. પરંતુ આપણે આ 3 જે ગુણો છે માયાદેવીના, ભૌતિક પ્રકૃતિના, એ ગુણોને આધીન રહીને આપણે જયારે જે કામ કરીશું એ પ્રકારે, તો આપણે ફરીથી ને ફરીથી આ ભૌતિક જગતના અંદર આવવાનું છે, એ નક્કી છે, બરાબર. તો ભગવાને છેલ્લે ગઈકાલે એવું પણ કીધું હતું કે કઈ રીતે આપણે આ 3 ગુણોથી ઉપર જઈ શકીશું? બોલો. બધાને ઈચ્છા છે ને 3 ગુણોથી ઉપર જવા માટે, તો કઈ રીતે જઈ શકીશું? શુદ્ધ સત્વ સત્વમાં. સત્વગુણ વધારવાનો, હરિનામ બોલવાનું અને નિષ્કામ સેવા કરીને, દાસોહમ શ્રી કૃષ્ણ ત્વાસ્મીની આસક્તિ રાખીને. ભક્તિ અને શરણાગતિ દ્વારા. હરી બોલ, તમને ખૂબ સરસ આવડે છે. હા, બધું જ એકદમ ફટાફટ, મસ્ત રીતે, સરસ. ચાલો, તો એમને કીધું કે આપણે કયું? ભગવાનની અનન્ય ભક્તિ કરીને, હે ને. કોઈ પણ સંજોગો હોય તો પણ આપણે ભગવાનની જે સેવા લીધી હોય એ સેવા કરીને અનન્ય ભક્તિ જ્યારે કરીશું, સંપૂર્ણ શરણાગતિના ભાવ દ્વારા, ત્યારે આપણે શુદ્ધ સત્વગુણમાં જઈશું. અને ત્યારે આપણે જે છે ભગવત ધામને પ્રાપ્ત કરી શકીશું. ને આવું કોને કર્યું છે? એવા એક્ઝામ્પલ પણ ભગવાને આપણને કીધા કે કોણ? કે જે યોગીઓ છે, હે ને, મુનિઓ છે, ઋષિ મુનિઓ છે, જે એમના આચાર્યો છે આપણા, એ બધાએ પણ આ જ રસ્તો અપનાવીને ભગવત ધામને પ્રાપ્ત કર્યું છે. એટલા માટે આપણે એમના રસ્તે ચાલવાનું રહ્યું. તો આપણા આચાર્યો પણ આપણને એ જ શીખવાડે છે, બરાબર. હવે આજના અધ્યાયનું નામ છે પૂર્ણ પુરુષોત્તમ યોગ. ઘણા બધા લોકોને મોઢે આવડતો, જેમ કે આપણા શરદ વ્યાસ પ્રભુજી, અને દર વખતે 15મા અધ્યાયનું શ્લોકા પઠન હોય એટલે શરદ વ્યાસ પ્રભુજી નક્કી જ હોય. અને એવું નહીં કે આવી રીતે આમ ચોપડી લઈને મોઢે જ બોલે. કેમ? કારણ કે આવડે છે, બરાબર. પઠન આપણે જયારે પુરુષોત્તમ આપણો જે મહિનો હોય છે ને, અધિક માસ ને એવું બધું હોય છે, ત્યારે ચતુર્માસ વખતે, અધિક માસ વખતે, એ વખતે આ જે 15મો અધ્યાય છે એનું બધા પઠન અને શ્રવણ બધા કરતા હોય છે. કેમ? કારણ કે આના અંદર ધામની આપણને વાત કરવામાં આવે છે. ધામ એટલે કે આપણું પોતાનું ઘર. પોતાના ઘરની વાતો કોને ના ગમે? અત્યારે આપણે 4-5 જણા સાથે કોઈ ભેગા થયા હોય, બરાબર, તો શું આપણને શું લાગે છે? આપણે કોઈકની વાતો સાંભળવા ભેગા થયા? નહીં, આપણે આપણી વાત સંભળાવવા માટે ભેગા થયા, ને. કે મારા ઘરે તો આમ છે, મારા ઘરે તો એમ છે, મારા ઘરેથી તો આવું છે, મારા બાળકો તો આમ છે, હે ને. આવું બધું આપણને કહેવાની ઈચ્છા થાય. સારું સારું. તો અહીં આગળ પણ આપણું ઓરિજિનલ ઘર છે, એની ભગવાન આપણને વાત કરી રહ્યા છે. એટલા માટે આ ખૂબ ગમતો યોગ છે. ને ઘણા બધા જે લોકો છે, હે ને, જયારે એ લોકોની ગતિ થતી હોય છે, મરણ પથારીમાં હોય છે, ત્યારે પણ બધા 15મા અધ્યાયનું એ લોકો પઠન ને વાંચન ને એવું બધું કરતા હોય છે. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ યોગ જે ભગવાને કીધો છે આ અધ્યાય, બરાબર ને, પૂર્ણ પુરુષોત્તમ યોગ. તો એની આપણે હવે શરૂઆત કરીશું. તો આના શરૂઆતના અંદર જ ભગવાન આપણને અહીંયા આગળ એક પિક્ચર બતાવે છે, બરાબર. એ પિક્ચરમાં શું જોવાય છે તમને લોકો? મને કહો. ચાલો. મૂળ ઉપરની સાઈડ છે અને વૃક્ષની શાખાઓ ઉપર અને બેઝિકલી પાંદડાઓ ને એ બધું નીચે છે. હરી બોલ. બરાબર. અહીંયા આગળ એક વૃક્ષ દેખાય છે, એ છે અશ્વત્થનું વૃક્ષ,
બરાબર. અશ્વત્થનું એટલે કે વડનું વૃક્ષ, બરાબર. અને એવું છે કે એની જે શાખાઓ છે ને એ નીચેની તરફ છે, એટલે કે ડાળીઓ નીચેની તરફ છે અને મૂળ છે ઉપરની તરફ છે, બરાબર. તો અહીંયા આગળ આપણને વિચાર થાય, ભગવાને અત્યારે આપણે આ જે ભૌતિક જગત જે છે એને આ અશ્વત્થના ઊંધા વૃક્ષ સાથે સરખાવી છે, બરાબર. તો આપણને વિચાર થાય કે એવું કેમ, અને ભગવાને કેમ એવું કીધું, કેમ? કારણ કે આપણે જે છીએ હે ને એ આબેહૂબ પ્રતિકૃતિ છે શેની, જે ઉપર ભગવાનનું ધામ છે. એવું નથી કે આ બધું ખાલી એમને એમ ખાલી કહેવા માટે છે, બરાબર, કે એક સપનું આવ્યું ને સપનામાં બધું જતું રહ્યું, એવું નથી. આ ખરેખર છે, પરંતુ કેવું છે, ઊંધું છે, બરાબર. ને ઘણા બધા લોકો કહેતા હોય કે ભાઈ મરી ગયા પછી લોકો, તમે તો કહો છો ને કે અમે તો ઉપર જઈએ છીએ, ઉપર છે, ઉપર એટલે ક્યાં, બરાબર. સ્વર્ગ એટલે કે આપણને ભગવાને જે આપણું જે વૃંદાવન ગોલોક ધામ છે, બરાબર ને. આપણે પેલા દિવસે ગોલોક ચાર્ટ આપણે જોયો, તો એ ગોલોક ચાર્ટ ને આપણે થિયોરેટિકલ પેલા દિવસે જોયું કે અહીંયા આ છે, આ છે, આ છે, આવી રીતે છે. હવે અહીંયા ગાડી ભગવાન આપણને એક એક્ઝામ્પલ આપીને શીખવાડે છે. કેમ? કારણ કે આપણા મગજમાં ગોલોક ચાર્ટ એટલો ઇઝીલી જાય એવો છે નહીં, બરાબર ને. તો આપણે ત્યાં ગોળ ગોળ ફર્યા કરીશું, હા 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 આવું છે. પરંતુ આજે આપણને એકચ્યુઅલમાં ભગવાન કહે છે કેવી રીતે, કે આ ગોલોક ચાર્ટ તમે જે ભણ્યો એના અંદર ભૂરલોકના અંદર જે ભૌતિક જગત છે એ જગતના અંદર આપણે કેવી રીતે છીએ અને કેમ છીએ, બરાબર. હવે એનાથી બહાર નીકળવાનું આપણને તો કે છે, તો એ બહાર કઈ રીતે આપણે નીકળવાનું છે, આ પ્રોસેસ જે છે એ આ એક વૃક્ષના અંદર જ છે. એ આજે આપણે જોઈશું. ત્યારે ભગવાન કહે છે, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે કે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે, બરાબર, કે જે ઓરિજિનલ ઘરને જાણે છે, હે ને. જ્યારે આપણે આ વસ્તુને જાણી લઈએ ત્યારે એને શું કહેવાય, વેદોનો જ્ઞાતા છે. કેમ? કારણ કે આ શું છે, આપણું ઓરિજિનલ જે આપણું જે ઘર છે, બરાબર, એનું આ ઊંધું એક છાયા છે. હમણાં એક એક્ઝામ્પલ થી આપણને ખબર પડશે, જોઈએ. તો અહીંયા આગળ જે છે, બરાબર, શું જોવાય છે તમને? આવી રીતે કોઈ ઊંધું વૃક્ષ જોયું છે કોઈએ કોઈની લાઈફમાં? બોલો, ક્યારે કોઈ જોયું છે? તળાવની નજીક ઊંધા લટકીએ તો દેખાય, ઊંધા લટકીએ તો દેખાય. અરે બોલ, બરાબર. એક તો આપણે નાના હોઈએ ને રમતા હોઈએ ને ત્યારે, અત્યારે તો હવે શું કહેવાય, બાળકોને ઝાડ જ દેખવા નથી મળતા, બરાબર. એટલે ઝાડ પર લટકવાની તો વાત જ દૂર, હે ને. અને જો કદાચ ઝાડ પર લટકવા જાય તો ઝાડ પર ચડતા જ ના આવડતું હોય, હે ને. ઝાડ કદાચ જોયું જ ના હોય આવું, એટલા માટે હવે તો કોઈ લટકતું નથી. પણ પહેલા, બરાબર ને, પહેલાના જમાનામાં તમે લોકો બધા છે, અમે લોકો હતા ત્યારે એ વખતે પણ હતું, બરાબર. હવે તો કાંઈ જ નથી. તો ઝાડ પર જયારે ઊંધા લટકતા ને ત્યારે દેખાતું કે આ વસ્તુ ઊંધી દેખાય છે, બરાબર. સામે આપણા ફ્રેન્ડ હોય ને કોઈ, તો એને પણ આપણે કે તારા પગ તો ઉપરની તરફ છે અને તારું માથું નીચેની તરફ છે, બરાબર. એવી રીતે આપણે રમતા હતા. અને બીજું, એક શાંત જળાશય હોય, બરાબર ને, તળાવ હોય કે એવું હોય, અને ત્યાં આગળ સરોવર કે ત્યાં આગળ એને કિનારા ઉપર ઝાડ હોય. એ ઝાડ જ્યારે આ પાણી શાંત હોય ને, તો એ પાણીના અંદર એનું પ્રતિબિંબ પણ કેવું હોય છે, આપણને ઊંધું જોવાય છે. તો હવે અહીંયા આગળ એક પ્રશ્ન એ થવો જોઈએ કે આ ઊંધું જે જોવાય છે, તો એ એકચ્યુઅલમાં સીધું છે તો એનું પ્રતિબિંબ પડે છે ને, બરાબર. અને ક્યાંકથી તો આવ્યું હશે ને. તો એવી જ રીતે આપણું જે આ ભૌતિક જગત છે એ પણ કેવું છે, આપણું ગોલોક ધામ છે ત્યાંથી જ છે, બરાબર. એનું ઓરિજિન ક્યાંથી છે, બોલો? ભૌતિક જગતનું ઓરિજિન ક્યાંથી છે, બોલો બોલો? આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ છે. આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ છે, બરાબર છે. આ જે ભૌતિક જગત જે છે એ આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ છે, વાત સાચી છે, બરાબર. એ છે ઝાડ એટલા માટે જ પ્રતિબિંબ છે. આપણે એવું કહી શકીએ કે પ્રતિબિંબ આપણે જયારે કાચમાં જોઈએ છે, તો કાચના અંદર આપણો જે શીશો જોઈએ છીએ, બરાબર, આપણો જે ચહેરો, તો એ ત્યાં આગળ એ ઓરિજિનલ છે કે આપણે છે એટલા માટે ત્યાં આગળ આપણી છાયા હોય છે ને, બરાબર. તો મને એવું કહું કે આપણું જે ભૌતિક જગત છે એનું ઓરિજિન ક્યાં છે? બ્રહ્માથી. અરે બોલ, બરાબર. બ્રહ્માથી. આપણે પેલા દિવસે જોયું હતું ગોલોક ચાર્ટના અંદર, સૌથી પહેલા વ્યક્તિ કોણ હતા ભગવાનના નાભી કમળમાંથી ઉત્પન્ન થતા? એ છે બ્રહ્માજી, બરાબર. બ્રહ્માજી આ બધું સર્જન કર્યું. સૌથી પહેલું લોક એટલે બ્રહ્મલોક, સત્યલોક, બરાબર. એના પછી બીજું બધું આવે છે. તો એનું ઓરિજિન શું છે? એ છે બ્રહ્માજી, બરાબર. તો આવી રીતે એક આધ્યાત્મિક જગત છે એનું પ્રતિબિંબ શું છે? આ ભૌતિક જગત, એટલે કે અશ્વત્થના વૃક્ષની જેમ, બરાબર. તો હવે આપણે જેવા જેવા કાર્ય કરીએ છીએ ને,
બરાબર, આ વેદ મંત્રો છે, એના પર્ણો કેવા છે? વેદ મંત્ર છે, હે ને? એની આ ડાળીઓ. હવે આપણે જે કંઈ પણ કર્મ કરીએ છીએ, જેમ કે આપણે સત્વગુણમાં રહીને કર્મ કરીએ ને, તો આ ડાળીઓ છે ને ઉપરની તરફ આમ ઉગે, ઉપરની તરફ મોટી થાય. પછી રજોગુણમાં કરીએ ને તો આમ આડી અવળી આવી રીતે જાય. પછી તમો ગુણમાં કાર્ય કરીએ ને તો એ નીચે જાય. એટલે કે એનો મતલબ એવો થાય કે આ ઝાડ જે છે ને, બરાબર, એની ડાળીઓ ઉપર જાય, નીચે આવે, ઉપર જાય, નીચે આવે, એવી રીતે ફર્યા જ કરે. બરાબર, આપણે જેમ કે અશ્વત્થનું વૃક્ષ એટલે કે વડનું વૃક્ષ, બરાબર, કે જેનો આપણને છેડો ક્યાંય એનો નાશ ક્યારે ના થાય, ક્યાંકથી જેવી વડવાઈ નીચે આવે ને એટલે પાછું એમાંથી ઝાડ ઉગી નીકળે. બરાબર, આપણા ગુજરાતમાં પણ એક જગ્યા છે, કઈ છે બોલો? કબીરવડ. કબીરવડ, બરાબર. કબીરવડમાં આપણે જઈએ તો આપણને ખ્યાલ આવે કે હજી સુધી એ જે એનું ઓરિજિનલ જે વડનું ઝાડ છે, આજ સુધી કોઈ હજી સુધી ખોડી શક્યું નથી. બરાબર ને? તો જેવા એવી જ રીતે અહીં અગાડી પણ આપણું જે મૂળ જે જન્મ છે, આપણું જે મૂળ ઉદ્દેશ્ય શું છે? આપણો મૂળ ઉદ્દેશ્ય શું છે બોલો? આપણો મૂળ ઉદ્દેશ્ય છે ગોલોક ભગવાનની વૃંદાવન પ્રાપ્તિ. ભગવત પ્રાપ્તિ. બરાબર, પરમધામ. ભગવાનની ભક્તિ કરવી. ભગવાન ધામ પાછું નિવેદ જવું. સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. બરાબર, આપણું એક જ લક્ષ્ય છે ભગવાનની સેવા કરવાનું. બરાબર, ત્યાં ધામમાં જઈને આપણે કેમ, ધામની ઈચ્છા આપણાને શેના માટે છે? કે આપણે ત્યાં આગળ આવી રીતે માયાદેવીના પ્રકોપ વગર કે કોઈ પણ ડિસ્ટર્બન્સ વગર આપણે ભગવાનની સેવા કરી શકાય. ત્યાં જઈને આપણે રાજાની જેમ રહેવાનું નથી. બરાબર ને? કેમ? કારણ કે ભગવાનની સેવા કરવામાં જ આપણને ખુશી મળે છે. બરાબર, તો ત્યાં જઈને આપણને બધા ડિસ્ટર્બન્સીસ વગર આપણે ભગવાનની સેવા કરી શકીએ. એટલા માટે આપણને ભગવાનના ધામની ઈચ્છા છે. બરાબર, તો આપણું એક જ લક્ષ્ય છે ભગવાનની ભક્તિ કરવી. પરંતુ હવે જે આ અશ્વત્થનું વૃક્ષ છે, તો આપણું ઓરિજિનલ જે આપણો જે એમ છે ને, એ આપણે ભૂલી ગયા છીએ. એટલા માટે આપણી જે મૂળ જે છે, આપણે એવી જ રીતે વડનું જે મૂળ છે એ શોધી નથી શકતા ને, એવી રીતે આપણું પણ આ મૂળ આપણે શોધી શકતા નથી. કેના લીધે? કે આ ત્રણે ત્રણ જે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે ને, એના આધીન રહીને આપણે જે કર્મ કરીએ છીએ ને, એ કર્મ પ્રમાણે આપણી શાખા ઉપર નીચે થયા કરે છે. ક્યારેક જન્મ આપણને ઉપરના લોકમાં મળે, ક્યારેક આપણને ભૂર લોકમાં મળે, ક્યારેક નીચલી યોનિમાં મળે. બરાબર, પાછું ક્યારેક ઉપર જઈએ, પાછા નીચે આવીએ, પાછા વચ્ચે રહીએ. એટલે આ ને આ ને આ ને આ કેટલા ને કેટલા જન્માંતરથી આ વસ્તુઓ ચાલતી આવી છે. બરાબર, તો આમાંથી જે યોગીઓ અને જે મુનિઓ છે ને, બરાબર, એ લોકો શું કરે ખબર? કે આ જે ડાળીઓ છે ને, આ શાખાઓ છે ને, એને કાપી નાખે. એટલે કે ગઈકાલે પણ આપણને છેલ્લા જે શ્લોક છે એના અંદર ભગવાને કીધું હતું કે આ કોણ પ્રાપ્ત કરી શકે છે? કે જે આ 3 ગુણોથી ઉપર જાય છે, શુદ્ધ સત્વ ગુણમાં જાય છે, તે મારા ધામને પ્રાપ્ત કરે છે, તે મને પ્રાપ્ત કરે છે. તો આપણે પણ શું કરવાનું છે? તો આ જે આ 3 ગુણો જે છે એનાથી ઉપર આપણે ઉઠવાનું છે. એટલે કે આ શાખાઓને આપણે કાપી નાખવાની છે અને આપણો જે મૂળ સ્વભાવ છે આપણે પ્રાપ્ત કરવાનો છે. બરાબર, તો આ દુનિયા જે છે, બરાબર, ભૌતિક જગતને એક પુલ સાથે અહીંયા ગાડી સરખાવી છે. કેવી રીતે? તો અહીંયા ગાડી એક આ પુલ છે, એક આ બાજુ એક આપણે કહેવાય ને એક પર્વત છે ને, એક આ બાજુ પર્વત છે, અને વચ્ચે છે ને એક પુલ છે. બરાબર, અને પુલ પણ કેવો છે? આમ હલે છે, મસ્ત મજા આવે છે. નીચે પણ એકદમ શું કે, એક તો હાઈટ એની બહુ છે, અને નીચે છે એટલો દરિયો ઊંડો છે કે નીચે જવાય તો પાછું આવી ના શકાય. બરાબર, તો અહીંયા ગાડી આ પુલ છે ને, ત્યાં ગાડી આપણને રહેવાની ખૂબ મજા આવે. બરાબર, કેવી રીતે? તો કે ત્યાં આગળ કેટલો ઠંડો સરસ પવન આવે છે, મસ્ત હલનચલન થાય છે, આપણને હિંચકા ખાવાનું ગમે તો આ પુલના અંદર તો એનાથી પણ બહુ મસ્ત સરસ હિંચકા ખાવાનું મન થાય એવું છે. આપણે હિંચકા તો કેટલા ઊંચે જઈએ, તો આ તો વિચાર કરો, પુલ જ કેટલો ઊંચે છે, કેવી મજા આવતી હશે. બરાબર ને? તો એવી રીતે અહીંયા ગાડી આપણે આ ભૌતિક જગત છે જે આ પુલ જેવું છે, કે જેને આમ જઈશું, બરાબર, મજા તો કરીશું, પરંતુ નીચે જેવા પડીશું ને, એવું જ આપણું મૃત્યુ છે. બરાબર ને? એટલે કેવું છે કે અહીંયા ગાડી એની સામેની સાઈડ આ ઘર જેવું એક દેખાય છે ને, એ છે આપણું ભગવત ધામ. બરાબર, તો આપણે અહીંયા ગાડી જવું હોય ને, તો કઈ રીતે જઈ શકાય બોલો? તો આપણે કઈ રીતે જઈ શકાય? કે આપણા જે આચાર્યો છે, કોઈક આ ઘરમાંથી આવે, બરાબર, અને એને મતલબ કે અહીંયા ગાડીથી આ પુલ પરથી જે અહીંયા ગયું હોય એને જ ખબર હોય ને કે આ પુલ પરથી કઈ રીતે જઈ શકાય. બરાબર છે, પહેલા તો આપણે મજા કરી હોય, હે ને? પરંતુ આપણને ખબર જ ના હોય કે ભાઈ આ પુલ પરથી આપણે એને પાર પણ કરવાનો છે. પરંતુ આપણે તો મજા કરી નીચે જ પડીએ. પણ એકચ્યુઅલમાં જે મજા છે એ તો આ પુલને પાર કરીને સામે પાર જાય છે એને ખબર હોય. તો આ ઘરમાંથી આવે છે,
એ વ્યક્તિઓ શું કરે છે, આપણને દોરી નાખે છે કે લો ભાઈ તમે પકડીને આવતા રહો. કેમ? કારણ કે આ પુલના અંદરથી પડી જવાના ચાન્સીસ ઘણા બધા છે અને પાછું આવવાના ચાન્સીસ બહુ નહીવત છે. તો એ દોરી આપવા વાળા કોણ? એ છે આપણા આચાર્યો. બરાબર, આપણા જેટલા પરંપરાના અંડરમાં આવતા જેટલા આચાર્યો છે એ આપણને દોરી આપે છે અને કહે છે કે ભાઈ તમે આવી જાવ અહીંયા ગાડી ખૂબ સારું સુખ છે. ત્યાં તમે જે કરો છો ને એ કેવું છે, ક્ષણિક સુખ છે. એ તમને અત્યારે ભલે સુખ લાગતું હશે પણ એ છે નહીં. બરાબર, એનાથી પણ વધારે મજા તો અહીંયા છે. તો તમે અહીંયા ગાડી આવી જાઓ. તો આપણું આ જે ભૌતિક જગત છે કેવું છે? પુલ છે. બરાબર, એને આપણે પાર અવશ્ય કરવો જોઈએ. કેવી રીતે? તો જે પરંપરાના અંદર આવતા હોય એવા આચાર્યો એટલે કે જેને આ ઘર જોયું છે. બરાબર, ભૌતિક જગતમાંથી એ લોકો બહાર ઉપરની દુનિયામાંથી એટલે કે ભગવાનના દિવ્ય લોકમાંથી આવ્યા છે. બરાબર, તો એ લોકો આપણને અહીંયા ગાડીથી બહાર કાઢી શકે. બાકી આપણી જાતે આપણે ત્યાં આગળ જઈ શકીએ નહીં. તો આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળીઓ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે. તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. બરાબર, આગળ આપણે જેવી રીતે વાત કરીએ એવી રીતે કે કર્મને આધીન રહીને બધા જ લોકો શું કરે છે? કામ કરે છે અને એની ડાળીઓ ઉપર જાય છે, નીચે આવે છે, એવું કરે છે. તો આપણે આ કર્મ કેવી રીતે કરીએ? એનું સૌથી પહેલું શું? તો એ છે ઇન્દ્રિયો આપણી. બરાબર ને? તો ઇન્દ્રિયો આપણી આપણે ગઈકાલે જોયા ને 3 ગુણો અને 3 ગુણોના લક્ષણો પણ જોયા. બરાબર, તો સૌથી પ્રબળ શું છે? આપણું ઇન્દ્રિય. બરાબર, તો એ આપણને જ્યાં લઈ જશે એ રીતે આપણે એ કામ કરીએ છીએ. બરાબર, તો ઇન્દ્રિયોના વિષયો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણને પહેલા દિવસે પણ અર્જુનજી કહે છે ને કે મન બહુ ચંચળ છે. બરાબર, અને આપણું જે આ પેલા દિવસે આપણે ઘોડો પણ જોયો ને, એના અંદર શું આપણી ઇન્દ્રિયો હતી જેને ઘોડા સાથે સરખાવી હતી. પછી આપણું મન હતું, પછી આપણી બુદ્ધિ હતી ને છેલ્લે આપણું આત્મા બેઠું હતું. તો જ્યાં ઇન્દ્રિયો જાય છે ત્યાં આપણી આત્મા જશે. બરાબર, તો આપણે આપણી ઇન્દ્રિયોને ક્યાં લઈ જવી? 3 ગુણો પણ આપણે શીખ્યા એને, તો આપણે એનાથી ઉપર જવાનું છે. તો અહીંયા ઘડી કે છે કે આ ઉપર પણ જાય છે, નીચે પણ જાય છે. બરાબર, સારા કામ કરીએ છીએ, ખરાબ કામ કરીએ છીએ, બધી જ વસ્તુ અહીંયા ને અહીંયા રહે છે. બરાબર, બધા જ કર્મોથી બંધાયેલા છે. તમે સકામ કર્મ કરો એ પણ અહીંયા ગાડી બંધન કરતા છે. તો આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. પરંતુ મનુષ્ય આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેને એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં અને ત્યાં તેને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે તેમજ વિસ્તાર પણ થાય છે. શું કીધું છે? કે એને વિરક્તિના શસ્ત્ર વડે કાપી નાખવું જોઈએ કે જે આપણા આચાર્યોએ મુનિઓએ કર્યું છે. શું કર્યું? કે ડાળીની શાખાઓને કાપી નાખી. શેનાથી કાપી? કાપવા માટે કંઈક ઓજાર જોઈએ ને, કંઈક શસ્ત્ર જોઈએ ને, તો એ શસ્ત્ર શું છે? વિરક્તિ. બરાબર ને? તો વૈરાગ્ય આપણને ક્યારે આવે? જયારે આપણે ભક્તિ કરીએ ને. બરાબર, ત્યારે જ્ઞાન અને વૈરાગ્ય બંને એના પુત્રો છે. બરાબર, તો જયારે ભક્તિ કરીશું ત્યારે જ્ઞાન અને વૈરાગ્ય બંને સાથે આવશે અને એ વિરક્તિના શસ્ત્ર વડે જ્યારે આપણે આ ડાળીઓ કાપીશું ત્યારે જ આપણે ઉપરના એટલે કે ભગવત પ્રાપ્તિ આપણે કરી શકીશું. એના વગર આપણો કોઈ જ ઉદ્ધાર છે નહીં. બરાબર, અનાદિકાળથી આપણે આ કરતા આવીએ છીએ, અનાદિકાળથી. હે ને? તો અહીંયા ગાડી એવું પણ કહે છે કે જે શું કહેવાય, આ જગતના અંદર આની વાસ્તવિક અનુભૂતિ જે છે, વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતના અંદર આપણે કરી શકતા નથી. પરંતુ વારંવાર આચાર્યો આવે છે, આપણને શીખવાડે છે ને આપણને કહે છે. આપણે તો ખૂબ એવા કહેવાય ને કે સારા નસીબ વાળા વ્યક્તિઓ કહેવાય કે આપણને ખબર પડી છે કે આપણું ઓરિજિનલ ધામ શું છે, આપણું ઓરિજિનલ સ્વભાવ શું છે, આપણે શું કરવાનું છે. પરંતુ તેમ છતાં આપણે જો ના કરી શકતા હોય તો પછી આપણે વિચારવું રહ્યું કે આપણે શું કરવાનું છે આગળ. બરાબર, આપણે ભગવત પ્રાપ્તિ કરવી છે કે પછી આ વૃક્ષના અંદર જ આપણે આમ બસ ડાળીઓ જ મોટી કરવી છે. બરાબર, તો આપણે એને વિરક્તિના શસ્ત્ર વડે કાપી નાખવું જોઈએ અને આપણે ઉપર જવું જોઈએ. પછી અહીંયા ગાડી આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક વિશ્વ. બરાબર, તો આપણને ખબર છે ઓરિજિનલ ઘર ક્યાં છે? આપણું ઓરિજિનલ જે વૃક્ષ છે આધ્યાત્મિક, અને જે આ ભૌતિક જગત છે એનું પ્રતિબિંબ છે. તો આધ્યાત્મિક જગત જે છે એ કેવું છે? કાયમી છે. જ્યારે ભૌતિક જગત જે છે વાસ્તવિક છે પરંતુ કેવું છે? અસ્થાયી છે. અસ્થાયી એટલે કે કેવી રીતે? તો આપણે જોયું પ્રતિબિંબ. બરાબર, તો પાણીના અંદર આપણે પ્રતિબિંબ જોયું તો એ પાણી એ તો શાંત હતું એટલે આપણને પ્રતિબિંબ સારી રીતે દેખાયું. પરંતુ એના અંદર પથ્થર મારો, કાંકરો મારો, હે ને, પૂર આવે તો એ વખતે પ્રતિબિંબ કેવું હોય? ઝાડ જોવાય આપણને એવું હતું ને એવું ના જોવાય. એવી જ રીતે આપણા ભૌતિક જગતના અંદર પણ કેટલા બધી વસ્તુઓ પ્રોબ્લેમ થાય છે ને. અત્યારે જ વચ્ચે કોવિડ આવ્યો. બરાબર, ઘણા બધા આપણી લાઈફના અંદર કેટલા બધા ચેન્જ
ચેન્જીસ થાય છે, કોઈને ફાઇનાન્શિયલ ચેન્જીસ થાય છે, બરાબર, શેર માર્કેટ ઉતરી જાય છે, અને હમણાં પાછા નવા દર વખતે આપણે શું કહેવાય પૂર આવે છે ને કેટલી બધી વસ્તુઓ થાય છે, સુનામી થાય છે, ને અત્યારે આપણે એમાં પણ જોઈએ છે ને, એટલે લોસ એન્જલસ અમેરિકાના અંદર, બરાબર, કેટલી બધી દાવાનળ ફાટી નીકળ્યો, ત્યાં આગળ લોકો કેવા ભાગમ ભાગ કરે છે, પોતે એટલો બધો રૂપિયો છે એ લોકો પાસે, આમ કહેવાતું આખા જગતના અંદર સૌથી અમીર ને સૌથી પહેલા નંબરનું જે રાષ્ટ્ર હોય એ છે USA, બરાબર ને, તો ત્યાં આગળ પણ શું થઈ રહ્યું છે અત્યારે, આજ બધી વસ્તુ થઈ રહી છે, દાવાનળના અંદર બધી જ વસ્તુ એ લોકો નાખીને ભાગી રહ્યા છે, બરાબર. તો આ જ બધી વસ્તુ છે, કેવું છે આપણું આ ભૌતિક જગત અસ્થાયી છે, એ ક્યારેય સ્થાયી હોતું નથી, જ્યારે કાયમી શું છે આપણું આધ્યાત્મિક વિશ્વ. પછી આધ્યાત્મિક વિશ્વના અંદર સાચો પ્રેમ છે, અને અહીંયા ગાડી શું છે, માત્ર ને માત્ર વાસના છે, આસક્તિ છે, બરાબર. સાચો પ્રેમ કે આપણા માતા પિતા કોણ છે, ભગવાન કૃષ્ણ, બરાબર, એ આપણા રાધા રાણી કૃષ્ણ આપણા માતા પિતા છે, આપણનો સાચો પ્રેમ કરે છે. શું, કેવો સાચો પ્રેમ કરે છે, એટલો સાચો પ્રેમ કરે છે કે ભલે આપણે ગમે તેટલા કર્મ કરીએ છીએ, ખરાબમાં ખરાબ, ને આપણે ગમે તેટલી નીચલી યોનિમાં પણ જન્મ લઈએ છીએ, ત્યાં પણ ભગવાન આપણી સાથે આવે છે, બરાબર. કોણ કે છે, ભગવાને જ કીધું ને કે દરેક જીવના હૃદયમાં હું પરમાત્મા તરીકે જ બિરાજું છું. તો શું ઈયળ જે હોય, ઈયળના હૃદયમાં પણ ભગવાન નહીં હોય? એની પણ જીવ છે ને, એનામાં પણ હશે, હે ને. સાપ હોય છે, એના જીવમાં પણ હોય છે. નાનામાં નાનું આપણે શું કહેવાય છે, આપણે નરી આંખે ના દેખી શકાતા હોય એવા પણ જીવો હોય છે, બરાબર. તો એ બધાના અંદર, ઇવન નર્કના અંદર જાઓ છો તમે, ઇવન ખરાબમાં ખરાબ પશુની યોની તમે લો ને, ભૂંડ ને આવા બધા છે, એના અંદર પણ ભગવાન આપણી સાથે આવે છે. વિચાર તો કરો, બરાબર. તો અહીંયા ગાડી ભગવાને કે શું છે, સાચો પ્રેમ છે. જ્યારે આપણે અહીંયા ભૌતિક જગતનો પ્રેમ કેવો છે, અત્યારે મારી પાસે બહુ સારા રૂપિયા છે, સારા દેખાઈએ છીએ, સારું કામ કરી શકીએ છીએ, શરીર ચાલે છે, ત્યાં સુધી બધા આપણા છે. પરંતુ જેવું આ વસ્તુ ખતમ થશે, આપણે ખરાબ દેખાતા થઈ જઈશું, બરાબર ને, આપણે સારું કામગીરી ના કરી શકીએ, ક્યારેક એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટના અંદર એક આંખ જતી રહી, બરાબર, અહીંયા ગાડી કશું જ નથી, અહીંયા ગાડી પ્લાસ્ટિક સર્જરી કરવી પડી ને તમે પહેલા જેવા દેખાતા હતા હવે એવા દેખાતા નથી, તો એ રિલેશન કેવા થઈ જશે, ના ભાઈ હવે મારે આની સાથે નથી રહેવું, બરાબર. પહેલા ખૂબ રૂપિયા હતા, પરંતુ હવે કંઈક ને કંઈક એવી પડતી આવી ગઈ કે ભાઈ હવે પૈસા નથી, ગરીબ થઈ ગયા છે. પહેલા એ લોકો પેન્ટ હાઉસમાં રહેતા હતા, હવે એ લોકોને 1 BHK માં પણ રહેવાના ફાંફા પડે છે, બરાબર. એક જ રૂમ છે, એના અંદર કિચન પણ છે, ખાવાનું પણ છે, રહેવાનું પણ છે, બધું એક જ રૂમમાં છે. તો હવે જે વ્યક્તિઓ છે એ લોકોની સાથે એટલા સારા સંબંધ એની સાથે હશે નહીં, બરાબર. તો અહીંયા ગાડીના સંબંધો કેવા છે, કામ ચલાવશે. જ્યારે ભગવાનના આપણી સાથેના જે સંબંધ છે કેવા છે, એ સાચો પ્રેમ છે. પછી ત્યાં ગાડી સાચું સુખ છે, અને અહીંયા ગાડી કેવું છે આપણું સુખ, એ કામ ચલાવ છે, બરાબર. તો ત્યાં આગળ અહીંયા ગાડી આપણે સુખ જોઈએ તો સુખ આપણને શેમાં આવે, ખાવામાં. ઘણા બધા લોકોને ખાવામાં સુખ આવે, બરાબર ને, કે મને ખાવું બહુ ગમે. શું ખાવું બહુ ગમે, તો કે મને મારી ફેવરેટ વસ્તુ હોય ને ખાવી બહુ ગમે. ઓકે, ચાલો, મારી ફેવરેટ વસ્તુ કઈ છે, તો કે મને પાણીપુરી બહુ ભાવે. તો હું છે, આરતી માતાજી છે, બરાબર. આરતી માતાજી મને એકવાર એવું કે માતાજી તમે મારા ઘરે આવો ને, એમ કે. તો પછી મેં એમને એવું પૂછ્યું કે કેમ માતાજી, શું છે, એમ. તો કેમ બસ અમને કે વૈષ્ણવ જે પ્રસાદમ છે એનો પણ અમને પણ લાવો આપો, એમ. તો પછી એવું કે તમને શું ભાવે માતાજી, અમે એ પ્રસાદમ બનાય. તો માતાજીને મેં એવું કહું કે પાણીપુરી મને ભાવે છે, બરાબર. તો માતાજી એટલી સરસ પાણીપુરી બનાવે છે, એટલી સરસ પાણીપુરી બનાવે છે, હું એમના ઘરે જાઉં, મને ખવડાવે, બરાબર. પહેલા તો શું કે આમ 10-20 પાણીપુરી તો હું એમ જ ખાઈ જાઉં, હા માતાજી ખૂબ થેન્ક યુ, હા માતાજી ખૂબ ખૂબ ધન્યવાદ. આમ તો બહારની પાણીપુરી તો અમે લોકો ખાતા નથી, પણ હવે વૈષ્ણવના ત્યાં છે એટલે ડુંગળી લસણ વગરની ને ભગવાનને ભોગ ધરાયેલી પાણીપુરી મળે, એટલી તો ખાઈ લીધી. પછી આરતી માતાજીને પણ એવું થાય, ના હા આપણે તો કઈ સેવા તો કરવી જોઈએ, એમ. તો ચાલો ને આપણે કરીએ, હે ને. તો એ હજી મારે અંદર બીજી 10 પાણીપુરી મૂકે છે. પછી કે છે કે લોન માતાજી હજી લઈ લો, હજી લઈ લો. હવે પેલું પેટ તો મારું ભરાઈ ગયું, બરાબર ને. એના અંદર પછી મને એવું થયું કે ના માતાજી હવે બસ, હવે બહુ થઈ ગયું, બહુ થઈ ગયું, બરાબર. તો જે સુખ મને પહેલી પાણીપુરી ખાવામાં મળ્યો ને, એ સુખ મને પછી આ જે 30મી 40મી પાણીપુરી છે ને એમાં નહીં મળે. પછી મને મનમાં એવું થશે, આરતી માતાજી કહેશે, માતાજી ના તમારે ખાવું જ પડશે, તમારે ખાવું જ પડશે. મારા મનમાં શું વિચાર આવશે, આ માતાજી મેં ખોટી તમારા ઘરે આવી ગયા, કેવું કરે છે, એમને ખબર નહીં પડતી આટલી કે હું ના પાડું છું તો મારે ના ખાવું જોઈએ, હે ને. તો આપણા અંદર જે વ્યક્તિને જે પહેલી પાણીપુરી કીધું, એમને કીધું કે તમારું ભાવતું બનાવીશું, એ વ્યક્તિ માટે એટલો પ્રેમ જાગૃત થઈ ગયો કે હા આરતી માતાજી જેવું બીજું કોઈ નહીં કે જે આપણને પ્રસાદમમાં પાણીપુરી ખવડાવે, બરાબર ને. અને પછી જ્યારે છેલ્લી પાણીપુરી, હે ને, કે જ્યારે મારું પેટ ભરાઈ ગયું ને, ત્યારે એ વખતે એ જ આરતી માતાજી મને સૌથી ખરાબ લાગવા લાગે.
હા ને, અને એ જ પાણીપુરી જે મને બહુ ભાવતી હતી એ જ પાણીપુરી મને ખોટી લાગવા લાગે કે ના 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 ભાઈ આવું નથી, બરાબર ને. તો આ કેવું છે આપણું, આ સુખ કેવું છે, કામ ચલાવ છે. જ્યારે ભૌતિક આપણું જે આધ્યાત્મિક જગત છે, બરાબર, આધ્યાત્મિક જગતના અંદર જે છે એ કેવું છે, સાચું સુખ છે, બરાબર ને. અત્યારે આપણે શું કરી રહ્યા છે, ત્યાં દિવ્ય જગત આપણું જે છે, બરાબર, જે ઓરિજિનલ ઘર, ત્યાં આગળ આપણે ભગવાનની ભક્તિ કરી રહ્યા છે, ખૂબ સુખી છે, ખૂબ સુખ સુખ આનંદ જ આનંદ છે. કેમ? કારણ કે આજે જ આવશે આગળના જે શ્લોક છે એના અંદર, આપણી આત્માનો સ્વભાવ જ કેવું છે, સત્યચિત્ત આનંદ. તો ત્યાં આગળ આપણે હંમેશા આનંદમાં જ રહીશું. પછી ત્યાં આગળ છે સાચો સંબંધ, અને અહીંયા આગળ કેવા છે, કામ ચલાવ સંબંધ, બરાબર. કેમ? કારણ કે અહીંયા આગળ પ્રેમ જ નથી, કામ ચલાવ છે. કામ થયું, બરાબર, એટલું આપણે અહીંયા ગાડી કરીશું, કામ પૂરું થઈ ગયું એટલે સંબંધ પણ એના રસ્તે, બરાબર ને. કે શું કહે, મેરેજ લાઈફ ના અંદર મતલબ કે ગૃહસ્થ હોય એ લોકો બધા હે ને કે પ્રભુજી માતાજી માટે કે તું એ મારા માટે શું કર્યું, પેલા કે તું એ મારા માટે શું કર્યું, હે ને. આજ બધું ચાલતું હોય ને કે મેં તારા માટે આટલું બધું કર્યું, તમે મારા માટે શું કર્યું, હું તો તમારા માટે મારું ઘર બાર મમ્મી પપ્પા બધું જ છોડી નાઈ, તમે મારા માટે શું કર્યું, તું શું છોડ્યું તમે મારા માટે, બરાબર. એટલે પ્રભુજી એમના મંતવ્ય રાખે, માતાજી એમના મંતવ્ય રાખે ને પછી એ આપણું શું કહેવાય, વિશ્વ યુદ્ધ ચાલુ થઈ જાય, બરાબર ને. તો એ સંબંધો કેવા છે આપણા અહીંયા ગાડીના કામ ચલાવ સંબંધો છે. જ્યારે ભગવાનના સંબંધો આપણી સાથેના કેવા છે, સાચા સંબંધ છે. પછી ત્યાં આગળ કોઈ ઉદાસી નથી, કોઈ દુઃખ જ નથી, ટેન્શન જ નથી, ઉદાસી ક્યાંથી હોય. અને અહીંયા આગળ માત્ર ને માત્ર ઉદાસી છે, બરાબર. કઈ રીતે ઉદાસી? તો અમે તો આટલા હસીએ છે, રોજ કપિલ શર્માનો કોમેડી શો જોઈએ છે, અમે કઈ રીતે ઉદાસ હોઈ શકીએ, બરાબર ને. તો ઉદાસી એટલા માટે છે કારણ કે કઈ પણ વસ્તુ તમે કપિલ શર્માનો શો જોવો છો જ કેમ, તમને હસવાની જરૂર જ શું કામ પડી, તમને ખુશ થવાની જરૂર જ કેમ પડી? કેમ? કારણ કે આપણે ઉદાસ છીએ. કેમ આપણને ફરવા જવાનું મન થાય છે? કેમ આપણને ટાઈમ પાસ કરવાનું, એકલા બેઠા હોય તો કેમ મોબાઈલ મંતરવાનું આપણને ઈચ્છા થાય છે, બરાબર ને. કેમ આપણને પંચાયત કરવાનું મન થાય છે? કેમ? કારણ કે આપણે ઉદાસ છીએ, આપણે એકલા રહી જ નથી શકતા, બરાબર ને. તો એટલે અહીંયા ગાડી માત્ર ને માત્ર ઉદાસી છે, જ્યારે ભગવાનના ધામમાં કોઈ ઉદાસી નથી. અહીંયા ગાડી 4 વાસ્તવિક સમસ્યાઓ હાજર છે. કઈ 4 વાસ્તવિક સમસ્યાઓ? જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. જ્યારે ભગવાનના અંદર એ કઈ જ છે નહીં, બરાબર ને. ભગવત ધામના અંદર જન્મ, મૃત્યુ, જરાવાદી કઈ જ નથી, બરાબર. આપણને ખબર છે ને ભગવાનનો પોતાનો પણ જે એજ હતી, હે ને, એ પણ શું કહેવાય, અમુક એજ સુધી જ હતી. પછી ભગવાન એનાથી ઉપર મોટા થયા જ નતા. આપણને ખબર છે ને આજ સુધી ભગવાન કૃષ્ણ, ભગવાન રામને કોઈ દિવસ મૂછો જોઈ છે? કોઈ નથી જોઈ, હે ને. જ્યારે આપણે આ મહાભારતનું યુદ્ધ થતું હતું ત્યારે ભગવાનના પોતાના પુત્રો અને પૌત્રો એ બધા જ હતા, પરંતુ તોય ભગવાન આપણને એવા યંગ અને યંગ જોવા મળે છે. કેમ? કારણ કે ભગવાન દિવ્ય છે, અને દિવ્ય જગતના અંદર જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ એ કઈ જ વસ્તુ હોતી નથી. તો પછી કોને ના ગમે આપણું જે ઓરિજિનલ ઘર છે, બરાબર. તો અહીંયા ગાડી આપણે જોયું જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આ કષ્ટ જે છે એની આપણે ગઈકાલે પણ ડિટેલમાં વાત કરી હતી. તે અહીંયા ગાડી ભૌતિક જગતમાં છે, ઉપર આપણે નથી, બરાબર. તો સાચું સંગઠન શું છે, સાચો સંબંધ શું છે? તો એ આપણો ભગવાન સાથેનો સંબંધ, બરાબર. આપણા જીવનો એ ભગવાન સાથેનો સંબંધ. આપણે બધા ક્યાંથી, હે ને, આપણા બધાનું સર્જન ક્યાંથી થયું છે? આપણે બધા જ ભગવાનના અંશો છીએ, હે ને. એટલા માટે કહેવાય છે કે આપણે કેવા છે, ભગવાનની સાથે. આપણો જે સાચો, આપણા જે ઓરિજિનલ માતા પિતા જે છે એ કોણ છે? આપણા ભગવાન છે. આ બધા જ વસ્તુ, આપણા જેટલા બી આ સંબંધો છે એ કેવા છે? આપણા કાર્મિક સંબંધો છે. આપણે જેવા કર્મ કર્યા છે એ પ્રમાણના જીવો આપણી આજુબાજુ આવે છે, ને એમની સાથે આપણે કર્મ આપણા પૂરા કરીને આપણે પાછું આપણો જે મેઇન ગોલ છે ત્યાં સુધી જવાનું છે. પરંતુ આપણે આ જ સંબંધો, જે આપણા કાર્મિક સંબંધો છે, એને આપણે ઓરિજિનલ માની લઈએ છીએ, બરાબર. તો સાચો સંબંધ આપણે જાળવવો જોઈએ. જો આપણને લાગતું હોય ને કે આ મારો દીકરો છે કે અમારી દીકરી છે કે અમારા ઘરવાળા છે, માતા પિતા છે, એમના માટે આપણે કેટલું બધું કરીએ છીએ, આપણે એમને જ પોતાનો સાચો સંબંધ માની લઈએ ને. પરંતુ જો આપણે એક દિવસ એવું સમજી જાય કે ના, મારા ઓરિજિનલ માતા પિતા, મારા પપ્પા, મારા જે ભગવાન કૃષ્ણ છે, હે ને, રાધા રાની છે, તો એ દિવસે આપણે એમના માટે કેટલું કરીશું? નહીં કરી શકીએ. પરંતુ એ રીતની આપણી શરણાગતિ ને એ રીતની આપણી શ્રદ્ધા, એ સેનાથી એ ભક્તિ આપણે કરીશું ને તો જ આવશે, બરાબર ને. એ આવશે ત્યારે જેવી રીતે આપણા ઘણા બધા આચાર્યો અને ઋષિ મુનિઓને બધા ગયા છે એ રીતે આપણને પણ ભગવાન પ્રાપ્ત થશે, એવું ભગવાન જાતે કે છે. તો અહીંયા ગાડી વૃંદાવન ગોલોક ધામના જે છે અમુક પિક્ચરો છે, બરાબર ને. તો અમુક જે લીલાઓ છે, આ એવું નથી કે કોઈ કમ્પ્યુટરાઇઝ ફોટોસ છે, આ બધા જે પ્રભુપાદ છે, બરાબર. તો પ્રભુપાદ ત્યાં આગળ બેઠા બેઠા ભગવાનની આવી લીલાના અંદર પ્રવેશ કરી અને આંખ બંધ કરીને એમના જે શિષ્યો છે એમને કહેતા હોય, ને એમના શિષ્યો છે આ બધું ડ્રો કરતા હોય છે, બરાબર. ઇમેજિન કરે, બોલે અને પેલા લખે. તો હવે આવું કોને ખબર હોય? જ્યાં જેમના ઘરમાં હોય એને જ ખબર હોય ને,
બરાબર, કે મારું ઘર આવું છે, મને ખબર છે કે મારા ઘરની સીડી કઈ બાજુ છે, મારા ઘરમાં કિચન કઈ બાજુ છે, એ મારા ઘરમાં હું રહેતી હોય તો મને ખબર હોય ને, બરાબર ને. તો એવી જ રીતે પ્રભુપાદ પણ છે. આપણને એવું લાગતું હોય ને કે જેટલા પણ આચાર્યો છે બધા, કે આપણે ભૌતિક જગતના અંદર આપણી સામે છે એવા છે, બટ નહીં, એ લોકો આપણા માટે થઈને અહીંયા ગાડી એ લોકો જન્મ લેતા હોય છે. આ ભૌતિક જગતના અંદર એ લોકો પ્રવેશ કરે છે આપણા માટે થઈને. કેટલા ઉદાર છે એ લોકો, બરાબર. તો આપણે પણ એમના રસ્તે ચાલવું જોઈએ. એ લોકો આપણને જે કાંઈ પણ નિયમો આપે છે એને ફોલો કરવા જોઈએ. તો આ છે ભગવાનના અલગ અલગ જે પિક્ચરો છે ગોલોકધામના એ. પછી ભગવાન કે છે કે અહીં મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્ય ત્યાં સુધી પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા આવતા નથી. અહીંયા ગાડી આપણે પહેલા દિવસે પણ વાત કરી હતી એ રીતે ભૌતિક જગત એક અંડ છે, બરાબર, બ્રહ્માંડ, હે ને, બ્રહ્માનું એક અંડ, બરાબર. તો એ બ્રહ્માંડના અંદર હવે આપણને ખબર છે કે ઈંડું છે, બધી જગ્યાએથી બંધ છે, તો ત્યાં આગળ કોઈ પ્રકાશ નથી. એટલા માટે અહીં આગળ સૂર્ય અને ચંદ્રની જરૂર પડે છે, બરાબર. એટલા માટે આપણે સૂર્યથી પ્રકાશિત છીએ. જ્યારે ભગવાનનું જે ભગવત ધામ છે એ કેવું છે, સ્વયં પ્રકાશિત છે. ત્યાં આગળ કોઈ સૂર્યની જરૂર પડતી નથી. એન્ડ ઇવન આપણે વિશ્વરૂપ દર્શનમાં પણ જોયું ને, એના અંદર સંજયજી કહે છે કે ભગવાનનું જે તેજ જે છે એમનામાંથી નીકળતું તેજ એ હજારો સૂર્યની સમાન કદાચ થઈ શકે. તો વિચારો, ભગવાનમાંથી નીકળતું એ તેજ હોય તો ભગવાનના ભગવત ધામના અંદર તો બરાબર ને, કેટલું સ્વયં પ્રકાશિત છે, બરાબર. એટલે કે કોઈ અગ્નિ કે વીજળી દ્વારા એ પ્રકાશિત નથી. અને શું કહે છે કે ત્યાં ગયા પછી કોઈ જ રિટર્ન ટિકિટ નથી. આપણે પાછા અહીંયા ગાડી આવીશું નહીં. પછી આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી જ 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. હવે શું કહે છે કે આપણે નિત્ય બદ્ધ છીએ. બદ્ધ એટલે જન્માંતર સુધી આપણે આ ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે એનાથી બંધાયેલા છીએ, બરાબર. અને અહીંયા બદ્ધ હોવાના કારણે આપણી આ જે ઇન્દ્રિયો છે, બરાબર, એ કેવી છે, અપૂર્ણ ઇન્દ્રિયો છે. અને હંમેશા આપણે શું કાર્ય કરીએ છીએ, આપણી ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટેના કાર્યો કરીએ છીએ. અને શું કરીએ છીએ, આપણે સંઘર્ષ કરીએ છીએ, બરાબર. કઠોર સંઘર્ષ કરી રહ્યા છે આ ભૌતિક પ્રકૃતિના ગુણો સાથે, કે મારે હજી આ કરવું છે, આ કરવું છે. એમાં ને એમાં સંઘર્ષ એટલે શું, કે આપણું જે આત્મા છે ને એનો ઓરિજિનલ સ્વભાવ છે ને આપણે ભૂલી ગયા છે, બરાબર. એટલા માટે અહીંયા ગાડીથી છૂટવા માટેના આપણે સંઘર્ષ કરી રહ્યા છે. અને જેના અંદર શું છે, મનનો પણ સમાવેશ થાય છે. તો અહીંયા ગાડી એક પિક્ચર આપણને આપેલું છે. તો આપણે પણ શું છે, સતચિત્ત અને આનંદ. આપણી આત્માનો સ્વભાવ પણ શું છે, સતચિત્ત આનંદ છે. એને આ ભૌતિક જગતના આ જે ઇન્દ્રિયો સુખ છે, ઇન્દ્રિય તૃપ્તિ છે, એ બધું એને ગમતું નથી. એને તો એની સાથે કોઈ પડેલી પણ નથી, બરાબર. કેમ? કારણ કે આપણે જીવો કોણ છે, ભગવાનના અંશ છે. એટલા માટે ભગવાનનો કયો સ્વભાવ છે, ભગવાન પણ કેવા છે, સતચિત્ત આનંદ છે. પરંતુ ઘણા બધા લોકોને આ વસ્તુનું જ્ઞાન થઈ જાય ને, મતલબ આ વસ્તુનું નોલેજ આવી જાય કે આપણે જીવ છીએ અને જીવ એ ભગવાનના અંશ છે. ભગવાન સતચિત્ત આનંદ છે એટલે હું પણ સતચિત્ત આનંદ, મારી આત્મા પણ સતચિત્ત આનંદ. એટલે પોતે ભગવાન બની બેસવાનું ટ્રાય કરે. બટ એક વસ્તુ એવી છે કે જેમાંથી જે આવ્યું છે ને, બરાબર, એનો એક ગુણ હોઈ શકે પરંતુ એના જેવું ના હોઈ શકે. જેમ કે આપણે એક સમુદ્ર હોય, બરાબર. સમુદ્રના અંદરથી એક ડોલ પાણી તમે લો, એક ડોલ પાણીમાંથી તમે એક ચમચી પાણી લઈ લો, બરાબર. તો એ ચમચીનું તમે પાણી પીશો અને સમુદ્રમાંથી લઈને પીશો તો એ બંને કેવું હશે, ક્વોલિટી એની સેમ હશે, પરંતુ ક્વોન્ટિટી નહીં સેમ હોય, બરાબર. તો એ જે સમુદ્ર છે એ સમુદ્રના અંદર તમે એક ચમચી પાણી નાખશો ને તો એ લઈ લેશે, પરંતુ એક ચમચીના અંદર તમે સમુદ્રને નાખી શકો છો? નહીં નાખી શકીએ, બરાબર. તો એવી જ રીતે આપણા જે ભગવાન છે, આપણે ભગવાનમાંથી ઉત્પન્ન થયા છે એટલે આપણે ભગવાન જેવા છે, પરંતુ આપણે ભગવાન નથી, બરાબર. આ વસ્તુ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, એ આપણે શીખવા જેવી છે, બરાબર. તો જીવંત અસ્તિત્વમાં ગુણવત્તામાં સમાન છે, જથ્થામાં નહીં, બરાબર ને. આપણે ભગવાન જેવા છે એમના જેટલા નથી. આપણે એમનામાંથી ઉત્પન્ન થયા છે. જેવી રીતે અગ્નિના અંદરથી જે તિખારા બહાર નીકળે છે, બરાબર ને, તો એ કેવું છે, એનો ગુણધર્મ પણ કેવો છે. એક તિખારો જો કોઈ જગ્યાએ જાય, બરાબર, તો આગ સંપૂર્ણ લગાવે કે ના લગાવે, બરાબર ને. તો એ તિખારા જેવું છે, પરંતુ એ જે તિખારો જે છે એ પોતે અગ્નિ નથી કે જ્યાંથી એ પ્રકટ થયો છે, બરાબર ને. તો અગ્નિ અને તિખારો એ બંને અલગ છે, મતલબ કે એની ગુણવત્તા સેમ છે પરંતુ એની ગુણધર્મ સેમ છે પરંતુ ગુણવત્તા અલગ અલગ છે, બરાબર. ક્વોલિટી એની સેમ છે, ક્વોન્ટિટી સેમ નથી. બાપ બાપ હોતા હૈ, બરાબર ને. એ વસ્તુ આપણે મતલબ યાદ રાખવી જોઈએ.
તો જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ આ જીવ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. તો આપણને તો એવું થાય ને કે અહીંયા જ કીધું છે કે આપણો જીવ જે છે એને તો આ કોઈ કર્મ સાથે લેવા દેવા છે જ નથી, બરાબર. એ તો પોતે નિર્દોષ છે, એને તો માત્ર ને માત્ર ભગવાનની સાથે જ લેવા દેવા છે, એને તો ભગવાનનું કામ કરવું છે. એ તો રથમાં પણ છેલ્લે ખાલી બેઠો છે બિચારો, એ તો કંઈ જ નથી કરતો. જે કાંઈ કરી રહ્યો છે એ તો આપણી ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ કરી રહ્યા છે. આપણે 3 ગુણોના અંદર ભૌતિક પ્રકૃતિ કરી રહી છે. તો એ પછી નવું શરીર કેમ ધારણ કરે છે, એનો તો કોઈ વાંક જ નથી ને. તો અહીંયા ગાડી ભગવાન આપણને ઉદાહરણ આપે છે કે જેવી રીતે એક પવન હોય ને, એની સુગંધથી એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે. જેવી રીતે આપણે કોઈ ફૂલોનો ઢગલો પડ્યો હોય, બરાબર. ફૂલોના ઢગલાની બાજુમાંથી આપણે જઈએ તો આપણને કેવું સરસ ફૂલોની સ્મેલ આવે. પરંતુ એવી જ રીતે આપણે કોઈ શું કહેવાય કોઈ કચરાના ઢગલાની બાજુમાંથી જઈશું તો આપણને શેની સ્મેલ આવશે? કચરાની સ્મેલ આવશે, બરાબર. તો એ જ સેમ પવન છે, પરંતુ સ્મેલ કેવી છે? જે જગ્યાએ જે પડ્યું છે એની સ્મેલ આપણને આપશે. એટલા માટે આપણો જીવ જે છે એ જીવ પણ આવી રીતે જ્યારે સ્થળાંતર કરે છે, પસાર થાય છે ને, ત્યારે આપણું જે મન, બુદ્ધિ અને અહંકાર, બરાબર, જે જ્યાંથી જાય છે ને, તો હવે મન, બુદ્ધિ, અહંકારમાં જે સ્ટોર થયેલું છે ને, એ સ્ટોર થયેલી વસ્તુ એ શું કરશે? એને કેપ્ચર કરશે અને એની સાથે એનું જે નેક્સ્ટ શરીર છે એને પ્રાપ્ત થશે. તો મૂર્ખ મનુષ્ય સમજી શકતા નથી કે જીવ એ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વને જોઈ શકે છે. અત્યારના ઘણા બધા લોકો જે સાયન્ટિસ્ટો છે, બરાબર, કહેવાતા સાયન્ટિસ્ટો કહે છે કે અમે બહુ મોટા મોટા સાયન્ટિસ્ટ છે, પરંતુ એ લોકો આજ સુધી નથી શોધી શક્યા કે એવું તો શું છે આપણા શરીરના અંદર કે એ મૃત્યુ પછી આખું શરીર જે છે એ આખું એમ મતલબ કે કોઈ કાર્યશીલ નથી રહેતું, બરાબર ને. કે એના અંદર બ્લડ જે છે, બ્લડ સર્ક્યુલેશન પણ બંધ થાય છે. આમ તો જીવતા હોય તો બ્લડ સર્ક્યુલેશન ચાલતું હોય, બરાબર. 2 આંખો છે, 2 પગ છે, બધું જ એમને એમ છે, ખાલી એ હલનચલન નથી કરી શકતું. અને એના અંદર જે ધબકારા છે એ જતા રહે છે. એ લોકો એવું કહે છે કે મગજ બંધ થાય અને હૃદય બંધ થઈ જાય એટલે માણસની ડેથ થઈ જાય, બરાબર. પરંતુ એ પણ કેવી રીતે થાય છે, હે ને? તો એ લોકો ઘણા બધા એક્સપેરિમેન્ટ કરે. એક વ્યક્તિ જે મરવાનો હોય ને એને કાચની પેટીમાં રાખે ને એની બાજુ સેન્સર ને કેમેરા ને બધું જ રાખે. કહેવા તો અદ્યતન બધી જ ટેકનોલોજી રાખે, પરંતુ આજ સુધી એ લોકો શોધી શક્યા નથી કે એવી તો કઈ વસ્તુ છે કે જે આ શરીરમાંથી બહાર નીકળ્યા પછી એ વ્યક્તિ રહેતો નથી અને માત્ર લાશ બની જાય છે, બરાબર. તો જે અજ્ઞાની લોકો છે ને એ આ સમજી શકતા નથી, પરંતુ જે જ્ઞાની લોકો છે, જ્ઞાની લોકો કોણ? બરાબર. તો જ્ઞાન આપણને શેમાંથી પ્રાપ્ત થાય છે? ભગવદ્ ગીતામાંથી, આપણા શાસ્ત્રોમાંથી આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને એ લોકો જ આ વસ્તુને સમજી શકે છે. તો આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે, બરાબર. આત્મ સાક્ષાત્કાર થવો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, બરાબર ને, કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારી સાથે શું થાય છે, ભગવાન કોણ છે, આ બધા પ્રશ્નો જે છે અથવા તો જિજ્ઞાસાના પ્રશ્નો છે, બરાબર. કે આ સૃષ્ટિ કેમ છે, ક્યાંથી છે, એ બધી જ વસ્તુ. પરંતુ શું છે કે જે લોકોના મગજ એટલા વિકસિત જ નથી થયેલા ને, એ લોકોને આત્મ સાક્ષાત્કારના અંદર એટલું એ હશે નહીં, બરાબર. એ લોકોને એવું છે કે આ શરીર છે અને શરીર માટે જ બધું કરતા હશે, પરંતુ હું કોણ છું અને મારો ઉદ્દેશ્ય શું છે ત્યાં સુધી પહોંચવા વાળા બહુ રેર લોકો છે, જે આત્મ સાક્ષાત્કાર વિશે જાણ થવી, બરાબર ને. તો હવે છે કે જે લોકો આના અંદર આત્મ સાક્ષાત્કાર વિશે આત્મ સાક્ષાત્કારને પ્રાપ્ત કરવા માટે જે લોકો આગળ વધે છે ને, એ લોકોને જ્ઞાન પ્રાપ્ત થાય છે, બરાબર. અને જ્યારે જ્ઞાન પ્રાપ્ત થાય છે ત્યારે એ લોકો આ બધી વસ્તુને જોઈ શકે છે. તો ભગવાન કહે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. અત્યાર સુધી ભગવાને આપણને એમના ભગવત ધામની વાત કરી અને આપણો જીવ જે છે, નેક્સ્ટ બોડી જે છે કઈ રીતે પ્રાપ્ત કરે છે એની વાત કરી. અને ભગવાન હવે કહે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. ચંદ્ર થઈને હું જ સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું, બરાબર. આપણા બ્રહ્માંડના અંદર કેટલા બધા ગ્રહ છે, પૃથ્વી છે, સૂર્ય છે, ચંદ્ર છે, બધા જ પોતાની ધરી ઉપર ફરે છે અને એકબીજા સાથે આમ મતલબ કે આમ ગોળ ગોળ પણ ફરે છે. આજ સુધી કોઈ ટકરાયા નથી, બરાબર. ટકરાયા છે? કોઈએ જોયા છે ટકરાતા? બોલો, ટકરાયા હોય તો કહેજો, બરાબર. આજ સુધી આપણને એવું કઈ જોવા મળ્યું નથી કે એકબીજા સાથે ટકરાયા હોય. તો કઈ રીતે આ બધું આટલું સરસ મેનેજમેન્ટ કઈ રીતે હશે કે ભાઈ શિયાળા પછી ઉનાળો જ આવે,
હે ને, ચોમાસું જાય તો 3 ઋતુ આટલી આવી રીતે સરસ રીતે કેવી રીતે ચાલી શકે છે? બરાબર ને? તો આ બધી જ વસ્તુનું જો મેનેજમેન્ટ છે કોણ કરી રહ્યું છે? એ ભગવાન કરી રહ્યા છે. બરાબર. દરિયા આપણને નારિયેળ ક્યાં થાય છે? તો દરિયા કિનારે થાય. તો આપણને થાય કે નારિયેળના અંદરનું પાણી તો કેટલું મીઠું છે, તો દરિયાનું પાણી તો ખારું છે. હવે આપણે કહીએ કે મૂળના અંદર જેવું જાય એવું ઉપર આવે ને, બરાબર ને? તો ત્યાં આગળ તો એવું શું હશે કે જેના અંદર ખારું પાણી પીને એના મૂળ જે છે એ ખારું પાણી પીને આપણને મીઠું પાણી આપે છે, બરાબર ને? તો અહીંયા ગાડી ભગવાન શું કહે છે? ચંદ્ર થઈને સઘળી વનસ્પતિઓને જીવન રસ પણ હું જ પ્રદાન કરું છું. બરાબર. બધાને પોતપોતાની ધરી ઉપર પણ કોણ રાખે છે? ભગવાન રાખ્યા છે. પછી કહે છે કે હું જીવ માત્રના શરીરમાં જઠર અગ્નિ છું, વૈશ્વાનર છું, અને હું શ્વાસ પ્રવાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. આપણને આપણી ઇન્દ્રિયો પ્રમાણે આપણું ખાવાનું તો ખાઈએ છીએ, બરાબર. ભગવાન જો આપણને ક્યાંય છોડતા નથી, બરાબર ને? આ બધી જ વસ્તુ આપણે જે રહીએ છીએ એ બધું જ મેનેજમેન્ટ પણ ભગવાન કરે છે. અને આપણે જે કાંઈ પણ ગ્રહણ કરીએ છીએ એ બધાનું પાચન પણ કોણ કરે છે? ભગવાન કરે છે. આપણને તો ખબર પણ નથી. આપણને તો ખાલી એટલું જ ખબર છે કે પાણીપુરી છે ને મેં ખાધી છે, બરાબર. એની સાથે અંદર શું થયું એ આપણને ખબર હોતી નથી, બરાબર ને? તો એ પાચન રસ જે છે એ પણ કોણ? ભગવાન કરે છે. શું કે છે કે આ વૈશ્વાનર પણ હું જ છું. વૈશ્વાનર બનીને, બરાબર, એ પાચન જઠરાગ્નિ બનીને ભગવાન આપણું આ જે પાચન છે એ પણ ભગવાન કરે છે. તો હું દરેક જીવના હૃદયમાં રહેલું છું અને મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. નિસંદેહ હું જ વેદાંતનો સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. ભગવાન શું કે છે કે દરેકના હૃદયના અંદર હું રહું છું, પરમાત્મા તરીકે રહે છે. અને શું કરે છે કે સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. સ્મૃતિ હોય એ તો આપણને ઘણા બધાને યાદ શક્તિ તો ગમે જ ને, કેમ ના ગમે? બરાબર. જેટલી યાદ શક્તિ સારી હોય એટલું આપણને બધું આપણને સારું સારું થાય, કહેવાય કે ઇન્ટેલિજન્ટ કહેવાય, બરાબર ને? તો સ્મૃતિ કોણ આપે છે? ભગવાન આપે છે. એની સાથે કે છે કે વિસ્મૃતિ પણ હું આપું છું, બરાબર. તો વિસ્મૃતિ એ પણ ભગવાનનો આશીર્વાદ છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કારણ કે જો આપણે આપણા લાઈફના અંદર કોઈ નાનું અમથું એક એક્ઝામ્પલ લઈ લઈએ કે આપણા કોઈ નજીકના સ્વજન છે, એને આપણે ગુમાવ્યા છે, બરાબર. તો એને ગુમાવ્યા છે તો પહેલા દિવસે, બીજા દિવસે, ત્રીજા, ચોથા, 12મા દિવસ, પછી 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, એવી રીતે ધીરે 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 આપણે એને ભૂલતા જઈએ છીએ. પણ જો આપણે એને ના ભૂલીએ તો જીવી શકાય? ના જીવી શકાય, બરાબર ને? તો વિસ્મૃતિ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. જો વિસ્મૃતિ ના હોય તો આપણે આપણી આગળની લાઈફ જે છે આપણે જીવી શકતા નથી. વિસ્મૃતિની તો વાત જ કે આપણે તો મતલબ આપણી લાઈફમાં કંઈક ખરાબ થયું હોય ને તો એને યાદ કરીને આપણે દુઃખી થા કરીએ છીએ, બરાબર. પરંતુ આપણે હંમેશા ક્યારે એટલા ખુશ નથી રહેતા, સુખી નથી રહેતા કે રોજ ઉઠીને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન થેન્ક યુ, તમે મને આજે નવો દિવસ આપ્યો, નવો જન્મ આપ્યો, બરાબર ને? આપણે એવું કરતા જ નથી. કેટલી મોટી વાત છે ને કે આજનો દિવસ આપણને મળ્યો છે, પરંતુ આપણે તો ગઈકાલનું જ વિચારીને આપણે દુઃખી થઈએ છીએ, હા ને? તો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાન શું આપે છે? જ્ઞાન આપે છે, વિસ્મૃતિ આપે છે, સ્મૃતિ પણ આપે છે, બરાબર. અને કહે છે કે સર્વ વેદોનો જ્ઞાતા પણ ભગવાન છે અને વેદોમાં જાણવા યોગ્ય શું છે એ પણ ભગવાન છે. તો આપણા 4 વેદ છે, બરાબર. એને જાણવા એનો જે જ્ઞેય છે, આપણે પેલા દિવસે જો 13મા અધ્યાયમાં જે જ્ઞેય છે એ પણ શું છે? ભગવાન છે. એમાંથી જ બધું ઉત્પન્ન થયું છે. તો આપણે પણ શું કરવાનું છે કે આપણે શું કે છે? ધ્યાન ચૂકશો નહીં. જેવી રીતે અર્જુનજીએ પોતાનું લક્ષ્ય સાધ્યું હતું એવી જ રીતે આપણે પણ આપણું લક્ષ્ય સાધવાનું છે. શું કે આપણે આજુબાજુ કોઈ જગ્યાએ જવાનું નથી. આપણે બીજા કોઈ સીડીઓ, આપણી જે યોગા સીડી આપણે જોઈ હતી, બરાબર ને? એના અંદર આપણે જવાનું નથી કે આ હું ભગવાન છું, આ છે, તે છે, પેલું બધું એ ક્યાંય નથી જવાનું. આપણે માત્ર ને માત્ર ભગવાન રામ, ભગવાન કૃષ્ણ છે એમની ભક્તિ કરવાની છે અને અલ્ટિમેટ આપણું જે ઓરિજિનલ ધામ છે ત્યાં આગળ આપણે પહોંચવાનું છે. આપણે આપણા અશ્વત્થના વૃક્ષના અંદર ફર્યા કરવાનું નથી. આપણે એને વિરક્તિના શસ્ત્ર વડે કાપવાનું છે અને આપણે ભગવત ધામ સુધી પહોંચવાનું છે, ભગવાનની ભક્તિ કરવાની છે, બરાબર. તો જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. માટે હે ભરત પુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે, બરાબર. ક્યારે આપણને ભક્તિ કરવાની ઈચ્છા થાય? જ્યારે આપણે સંશય રહિત થઈને ભગવાન કૃષ્ણને જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માનીને બધું જ આપણે જ્યારે એમને જે કીધું છે બધું જાણીએ છીએ અને એમની આપણે ભક્તિ કરીએ છીએ ત્યારે જ આપણે પૂર્ણ ભક્તિમાં પરોવાય છે. તો જ આપણને શ્રદ્ધા આવે છે. પરંતુ ઘણા બધા લોકો અત્યારે માર્કેટમાં કેટલી બધી ભગવદ્ ગીતા છે, બરાબર ને? ભગવદ્ ગીતા છે, એટલા બધા લોકો બી છે જે ભગવદ્ ગીતાનું પઠન ને વાંચન ને કથન ને બધું કરતા હોય છે, પરંતુ ભગવાન આના અંદર ઓરિજિનલ જે કહે છે એ વસ્તુ એ લોકોને કહેતા નથી, બરાબર ને? ભગવાન ભગવદ્ ગીતા તો કહે છે, પરંતુ ભગવદ્ ગીતાના
એના અંદરથી ભગવાનને જ સાઈડમાં કરી નાખે છે. ભગવાન તો કહે છે કે તમારે મારી ભક્તિ કરવાની છે. મારી એટલે કોની? ભગવાન રામની, ભગવાન કૃષ્ણની ભક્તિ કરવાની છે. કેમ? કારણ કે આ બધી જ વસ્તુ એમને કીધું છે કે સર્જન પણ હું કરું છું, વિનાશ પણ હું કરું છું. આ જેટલું પણ બધું કીધું છે મારા દ્વારા છે. આપણે એમના અંશો છીએ, એટલા માટે આપણે એમની ભક્તિ કરવાની છે અને આપણો સ્વભાવ જ એ છે. પરંતુ લોકો શું કરે છે? એનાથી ડાયવર્ટ કરી દે છે. બરાબર? તો આપણે ડાયવર્ટ થવાનું નથી. આપણે આપણું ધ્યાન, આપણું ફોકસ છે ક્યાં રાખવાનું છે? ભગવાન કૃષ્ણમાં, ભગવાન રામમાં. અને આપણું જે લક્ષ્ય છે અલ્ટિમેટ, આપણે એના અંદર જવાનું છે. અને તો જ આપણે શું થશે? આ ભક્તિના અંદર પરોવાઈશું. નહીં તો આપણે અશ્વત્થના વૃક્ષના અંદર ગોળ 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 ઉપર નીચે ફર્યા કરીશું. તો કઈ રીતે આપણે કરી શકીએ? બરાબર? શ્રદ્ધા આપણી કેવી રીતે આવશે ભગવાનના અંદર? ભક્તિ કેવી રીતે વધશે? તો એનું આપણને આચાર્યો એક વસ્તુ આપીને ગયા છે. બરાબર? નામ જાપ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બરાબર? તો ક્યારેય આપણે આપણા શાસ્ત્રો ઉપર શંકા કરવી નહીં, ડાઉટ કરવા નહીં. ભગવાન પર ક્યારેય ડાઉટ કરવા નહીં કે ભગવાન કોણ છે? શું ભગવાન કૃષ્ણ એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે? બરાબર? તમે લોકો તો કહો છો પણ આ બી તો અમારા ભગવાન છે. ના ના ના, એ તો ના હોઈ શકે. બરાબર? કે શાસ્ત્રોના અંદર ભાગવતમ શું કે છે, ભગવદ્ ગીતા શું કે છે, એના અંદર આપણે ડાઉટ કરીએ તો જો આપણે ડાઉટ કરીશું તો આપણું ક્યારેય કશું થવાનું નથી. અને એક નાનું અમથું એક્ઝામ્પલ આપું. અમે શું કહે, ડોક્ટર પાસે અમુક પેશન્ટ આવતા હોય ને, બરાબર? તો એક પેશન્ટ એવા હોય કે જે શું કહે, એને કંઈ પણ થયું હોય ને, બરાબર, તો પહેલા આ ડોક્ટર પાસે જશે, પછી બીજા પાસે જશે, ત્રીજા પાસે જશે. ગામના અંદર જેટલા ડોક્ટર હશે ને બધા પાસે ફરી આવશે, પરંતુ એને એની જે દુઃખ છે ને એનું એ મટશે નહીં. બધી 1000 જાતની દવા કરશે પરંતુ એને મટશે નહીં. કેમ? કારણ કે એને એક પણ ડોક્ટર ઉપર શ્રદ્ધા છે જ નહીં, કે એને ત્યાં છે જ નહીં કે અહીંયાથી મને મળશે. અને અમુક પેશન્ટ એવા હોય કે એને ગમે તે પણ થાય ને, ભલે એના સ્પેશિયાલિસ્ટ ના હોય તો પણ નાના અમથા ક્લિનિક વાળા ડોક્ટર હશે એની પાસે જશે ને તો ભલે ગમે તેટલા દૂર હશે ને, અમેરિકા હોય ને તો અમેરિકાથી પણ એના ફેમિલી ફિઝિશિયન પાસે જ આવશે કે ના, મને તો તમારી જ દવાની અસર થાય, તમારી જ દવા મને માફક આવે. કેમ? કારણ કે એને એના ઉપર શ્રદ્ધા છે. બીજો ડોક્ટર પણ એને દવા આપે છે પરંતુ એને એનાથી અસર થતી નથી. કેમ? કારણ કે પૂર્ણ શરણાગતિ છે, એને શ્રદ્ધા છે, એટલા માટે અસર કરે છે. તો આપણે પણ આપણા ભગવાન ઉપર અને આપણા જે શાસ્ત્રો છે એના ઉપર ક્યારે ડાઉટ કરવો જોઈએ નહીં. જો ડાઉટ કરીશું તો આપણે બધા જ હોસ્પિટલો ફરતા રહીશું ને ઓરિજિનલ આપણું જે દુઃખ છે, આપણો રોગ છે, એ તો મટવાનો જ નથી. એવો ને એવો જ રહેશે. બરાબર? તો પ્રભુપાદ કે છે, બરાબર, કે એક વેદ, બરાબર, એક ભગવાન, એક જ વેદ હોવા જોઈએ. શાસ્ત્ર પણ એક હોવું જોઈએ ને ભગવાન પણ એક જ હોવા જોઈએ. બરાબર? શાસ્ત્ર આપણું ભાગવતમ, ભગવદ્ ગીતા, હે ને? પછી શું કે છે કે ભગવાન કૃષ્ણ એક જ હોવા જોઈએ. બરાબર? તો હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. હરે કૃષ્ણ માતાજી. અવાજ નથી આવતો માતાજી. માતાજી નેટવર્ક પ્રોબ્લેમ થયો છે. નેટવર્ક પ્રોબ્લેમ છે માતાજી. માતાજી લીવ થઈ ગયા છે. હરે કૃષ્ણ માતાજી. માતાજી રાહ જોવો, ફોન કેમ આવ્યું હોય ને એવું લાગ્યું. ના, આવી ગયા માતાજી. હરે કૃષ્ણ. પ્રોબ્લેમ થયો તો. અવાજ આવે છે? હા, આવે છે માતાજી. હરે કૃષ્ણ. Yes. તો અહીંયા ગાડી શું કે છે કે બુદ્ધિમાન કોને કીધા છે? કે જે ભગવાનને ઓળખે છે, ભગવાનના ધામને ઓળખે છે અને જે પોતાનું કર્તવ્ય સમજે છે, જે ભગવાનના અંદર કે શાસ્ત્રોના અંદર સંશય કરતા નથી, જે પોતાનું ધ્યાન ચૂકતા નથી. બરાબર ને? તે એ લોકો કેવા છે? બુદ્ધિમાન છે. અને બુદ્ધિમાન જે વ્યક્તિ છે એના પ્રયાસો ભગવાન કહે છે કે સંપૂર્ણ થઈ જશે. બરાબર? તો ભગવાન આટલી ચોખવટ આપણને કરતા હોય તો આપણે શા માટે ડાઉટ કરવા? બરાબર? તો આપણે શું કરવાનું છે? રોજ જપ કરવાના છે, માળા કરવાની છે. આપણા આચાર્યોએ આપણને જે નિયમો આપ્યા છે એને ફોલો કરવાના છે. તો ચેન્ટ હરે કૃષ્ણ એન્ડ બી હેપી, જે આપણે રોજ આપણું જે ક્લાસ
ચાલુ થતા પણ આપણે કરીએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ की जय, श्रीला प्रभुपाद की जय, श्रीमद् भागवतम की जय, भगवद गीता की जय, श्रीला गुरु महाराज की जय. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे राम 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 हरे राम हरे हरे.